ફરી એક વખત આપણા જે સહયોગી છે, આપણા જે સ્પોન્સર્સ છે, એમનો આપણે એકવાર ફરી એક વખત અહીંયાથી આભાર માનીએ છીએ. અવર રાજકોટ ઓર્ગેનાઇઝડ આજનો આપણો આ અર્બન ડાયરો ઇન એસોસિએટ વિથ કરિયર કંપાસ, પાવર્ડ બાય સહજ હોમ હેલ્થ કેર, કો પાવર્ડ બાય દિવેરા આઈવીએફ, સપોર્ટિંગ પાર્ટનર ગીપી બાય બાલાજી વેફર્સ, સપોર્ટિંગ પાર્ટનર્સ ઝીરો ગ્રેવિટી, ડિઝાઇન પાર્ટનર MS ડિઝાઇન સ્ટુડિયો અને વેન્યુ પાર્ટનર સરાઝા બેન્ક્વિટ. ફરી એક વખત આ બધાનો અત્રેથી અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ. હાલ બનાવજો ને, બનાવો. હાલ હાલ હાર્મોનિયમ આપજો. હાલ હાલ ખાલી માઈક જ રાખો. હાલ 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 જય હાલ હાલો. વાહ વાહ. પણ હતું હારી ગયો આપજો હજી ભાઈ. અરે રે મારો ખજીનો બેઠો છે ખો પણ કમાણ ગારો કોઈ અરે રે પાદલ તારે પૂરા અમે આવી
તારા કર્યા અરે રે તારા જબર વસીલ જો પણ કમાણ ગારું વાચારણ અરે રે પાદર તોરે બોલા અમે આવીને ઉતારા કર્યા તારું જબર વસિયલ જોઈ પણ કામણ ગારોનું કોઈ પાતર કમાણે ગોરહા. ગુજરાતી લોક સાહિત્યમાં જેમ પ્રેમને વર્ણવવામાં આવ્યો એમ એક જાતે શિંગારને ઉજવવામાં આવ્યો છે. ગુજરાતની લોક સાહિત્યની એક કવિતા એમ કહે કે વરસાદી મોસમ છે ભીંજાતા જાય. કારણ કે એક કવિએ તો અહીંયા સુધી કીધું કે એકલા ફરવાની એને ના પાડી છે અને જ્યાં ત્યાં ઝઘડવાની એને ના પાડી છે. અને વરસાદી આ મોસમ છે અને નાવાનું મન થાય છે પણ એકલા પલળવાની એને ના પાડી છે. આ મીઠાશ જો સંબંધોની. અને એને કાનમાં આવીને કીધું કે બહુ બગડી ગયા છો તમે. ગુજરાતી લોક સાહિત્યની આપણા દંપતી જીવનનું મજા તમે જુઓ કે એને કાનમાં આવી અને કીધું કે બહુ બગડી ગયા છો તમે પણ પછી સુધરવાની એને ના પાડી છે. આવા દોનું દંપતી છે એકમેકમાં કિસી રાહ મેં કિસી મોડ પર કहीं ચલ ન દેના તું છોડ કર હમ સફર મેરે હમ સફર. એકબીજાના ભરોહે બે રહેતા હોય પણ એકબીજાની મીઠી રીહું હોય એકબીજાની મીઠી રાવું હોય એનો પીયુજી છે એ પૂરો ટાઈમ ન દઈ શકતો હોય અને આ બાઈ છે એ ઝીણી ઝીણી ફરિયાદો કરતી હોય પણ એ વાલ એ દુલાર એ પ્રેમ કેવો હોય દાન. આવી રૂળી આજાવાલી રાત રાસે તે રમવાની સર્યા રે માણરા આવી તે એ રમવાની સર્યા રે મારા. પ્રેમના પ્રાગવડ હેઠી કઈક પ્રીતાળું બોઢી ગયા પછી રાકા રોતા રિયા મોઢે મોઢે ઉદરા. પ્રેમ એક એવું તત્વ છે કે જે માણસને ઈશ્વર સુધી લઈ જાય.
પ્રેમ એક એવું તત્વ છે કે જે માણસ એના નજીક જાય એમાં ઓગાળી અને હિમાલયના ખોપરામાંથી જેમ ગંગા વહેતી હોય એમ ગંગાની જેમ એને વહેતું કરી દે. લોકસાહિત્યમાં અહીંયા સુધી કીધું કે ખુસરો દરિયા પ્રેમ કા ઉલટી જિસકી ધાર ઉતરા સો ડૂબ ગયા અને ડૂબા સો પાર. જે માણસ છે એ પ્રેમના દરિયામાં ઉતરો ડૂબી ગયો અને ડૂબો પાર થઈ ગયો. રાજસ્થાનની ધરતીમાંથી એક મણિયારો છે ચૂડીઓ વેચવા થઈ અને ગુજરાતમાં વયો આવે. પણ રાજસ્થાનની એ રેતીમાંથી ધીરો ધીરો મણિયારો છે એ બંગડીયું વેચવા હાટું થઈ અને ગુજરાતના કચ્છ પ્રદેશમાં કચ્છ પ્રાંતમાં પોગે. ગુજરાતની એક 20-22 વર્ષની દીકરી સામે બે ને ચાર આંખો ભેગી થાય મોમણ લાગી તુમણા અને તુમણ લાગી મું લૂણ વણોયબા પાણી અને પાણી વણોયબા લૂણ એક બેગમાં. પછી પાણીમાં જેમ મીઠું ભર્યા પછી એ બેને બ્રહ્માંડની એક પણ તાકાત નોખા ન કરી શકે. એકબીજાને લગાવ થઈ જાય અને થોડાક ટાઈમમાં ઘરનાવને ખબર ન પડે એ બે લગ્ન કરી લે અને લગ્ન કરીએ ને ભેગા રહેવા માંડે. પણ એક દી એક ટાણું એક વખતે એ પીયુને પોતાનો દેશ સાંભળ્યો એને એનું રાજસ્થાન સાંભળ્યું અને કીધું કે સાંભળું મને મારું વતન સાંભળવું છે, મારે મારા રાજસ્થાન જવું છે. એ પીયુ હમણાં આવું વચન દઈ અને ગયો. પણ એક દી બે દી ચાર દી પાંચ દી છ મહિનાના વાણા વાય અને એનો પીયુ એનો ધણી એનો પતિ છે એ આવતો નથી. અને બાય વિયોગમાં ઊંચે ચડી અને હેઠે ઉતરી અને પાછી એની રાહ જોતી હોય મારો પીયું કઈ આવશે, મારો પંથ કઈ આવશે. એ બાઈની પીડા એ બાઈની વેદના કેવી હોય દાન. આજ રે એ જો ધાડા ગઢને માર ગે આજ રે એ જો ઢાળા ગઢને માર દે ઓળી જાઉં ડે એ જીણો રે ગુલાબ મણિયાર ડોરે ધીરે ગોરાલ દો સાયબો રે અમારિયા આલાવાળો રે મણિયાર મણિયાર ડોરે ધીરે ગોરાલ દો સાયબો રે મણિયારી આકુવાળો રે મણિયાર. પણ સાધારણ નજર્યું પાથરી અરે હું તો જોઉં છું તારી વાત પણ મારા કાળા ઉજાગરા હવે ઠાર દો અરે રે મેં તો માની ઊંચે રે એ ચડું ને નીચે વારી જાઉં રૂપે રે એ દીદારે દીનાના મણિયાર ડોરે ધીરે ગોરાલ દો સાયબો રે અમારી પાલવાળો રે મણિયાર ડોરે ધીરે ગોરાલ દો સાયબો રે અમારિયા પાલવાળો રે મણિયાર. કે સૈયર પેરું ચૂડલો ઝીણરી અખિયા લાલ. ગુજરાતી લોકસાહિત્યમાં એને પતિ કેવો પસંદ કર્યો કે સૈયર પેરું ચૂડલો
ઝીણરી અખિયા લાલ ઘણીક રવ સુહાગણી પણ મારું આખું આખું નિહાલે. કેવા પુરુષને એક એવા પતિને હું પરણીને જાઉં કે જીવતે જીવતો નિભાવે, પણ કદાચ આ પ્રેમમાં અમે બે વિખૂટા પડી જાય તો પછી ભૂત થઈ ભૂતાવળ ખરદી અને પછી મને પામવા હાટું થઈને આવે. એ માંગડા વાળાનું ભાણવડનો એ વડલો અને ઇતિહાસ છે. પદમાં તારો પ્રીતાળ હિરણની હદમાં રિયો. માણા જીવતે જીતો એકબીજાને પ્રેમ કરી શકે એમાં કોઈ શંકાને સ્થાન નથી, ને ભૂતો ન ભવિષ્ય હતી. પણ આખા બ્રહ્માંડ આખી ભૂગોળમાં હિન્દુસ્તાન ગુજરાતનો સૌરાષ્ટ્રનો એક એવો ટુકડો છે કે માણા સદેહે વયો જતો એ ભૂત થઈ અને પાછો આ બ્રહ્માંડમાં પ્રેમ કરવા હાટું આવે અને આવી અને પ્રમાણ આપે. એ શું કહે કે પદ્મા તારો પ્રીતાળ ઈ હિરણની હદમાં રિયો, એને જાજા કેજો જુવાર એમ મરતા બોયલો. ઈ માંગડો ઈ ભૂત હતો, પણ ઈ ભૂત હું કેતો તો દાન પણ પદ્મા પદ્માએ ચોપટ પાથરી અર્જુન ખેલવા પ્રીતુ ના ખેલ એ પણ માંગડો એ માંગડો રમે મેદાનમાં. અરે રે આજ જીવનું મરણ નાખે એ પણ માંગડો રમે રણ મેદાનમાં. અરે રે આજ જીવન મરણ નાખે. અને હું કે કવિ મામા મારી પદ્માને કેજો મારા છેલા રામ રામ અધૂરી રહી એની પ્રીતળી રે મામા મારી પદ્માને કેજો મારા છેલા રામ રામ અધૂરી રહી એની પ્રીતળી રે મારા અધૂરી રહી એની પ્રીતળી રે મારા. ભણવામાં વાયા વાયરા. અરે રે મામા કેમ કરી આડો થા પણ મારી પદ્મા દોડે અરે રે ખોળામાં દે છોડી દે દેને ખોળામાં દે છોડી દે. આટલા સેના મારા જોડે રે વાના કેલા એને કેજો રળી રળી દુખી ના થાય મારા. મામા મારી પદ્માને કેજો મારા છેલા રામ રામ અધૂરી રહી એની પ્રીતળી રે મારા. અધૂરી રહી એની પ્રીતળી રે મારા. અધૂરી રહી એની પ્રીતળી રે મારા. ગુજરાતી લોક સાહિત્યમાં ગુજરાતી લોક સંગીતોમાં પ્રેમને બે પ્રકારે દર્શાવવામાં આવ્યો છે.
ઇશ્ક હકીકી અને ઇશ્ક મિજાજી. સંગીતની એક એવી પરંપરા કે જેને સૂફના નામથી ઓળખવામાં આવી. સૂફ યાની કે રૂ કપાસ, એના જેટલી જે મુલાયમ હોય, એના જેટલી જે પાક હોય, એના જેટલી જે પવિત્ર હોય, લોક સંગીતની એક એવી પરંપરા કે જેને સાધકો સાધના વખતે સાંભળે. લોક સંગીતની એક એવી પરંપરા કે જેને સાંભળતી વખતે માણસ લીન થઈ જાય. લોક સંગીતની સૂફી એટલે એક એવી પરંપરા કે જેને લખનારા માણસોએ પેલા જીવવું અને પછી લખ્યું. સૂફી એટલે લોક સંગીતની એક એવી પરંપરા કે જેને ગાનારાઓએ પેલા જીવવું અને પછી ગાયું. સૂફ એટલે લોક સંગીતની એક એવી પરંપરા કે જે સાંભળતી વખતે માણસ સીધો પોતાના કેન્દ્ર બિંદુ સુધી વહી જાય. ચાહે કોઈ વ્યક્તિ હોય, કોઈ ઠેકાણું હોય, કોઈ માણસ હોય કે પછી માણસ જેને માનતો હોય, તત્વ હોય, ઈશ્વર હોય, અલ્લાહ હોય, કોઈ પણ તત્વ હોય જેના ઉપર તમે આસ્થા હોય, એ આસ્થા સુધી સીધો તાર લાગી જાય એવી કોઈ સંગીતની પરંપરા હોય તો એ સૂફી. ભરતદાનને વિનંતી કરીએ, અવર રાજકોટના અર્બન ડાયરામાં આ માઢુડા જે સાંભળવા બેઠા છે, આપણી પરંપરાઓને જે ઉજવવા ભેગા થયા છે. ત્યાં માણા ધારે તો પૈસાથી તમે ઠેકાણું ખરીદી શકો, તમે ધારો તો રૂપિયા દઈ અને તમે વસ્તુ લઈ અને માહોલને ડેકોરેટ કરી શકો. પણ મારી લખેલી એક લાઈન છે કે હાકલા પડકારા ને હોકારા હોય. અવર રાજકોટના અર્બન ડાયરામાં શું હોય? કોઈ પૂછે કે અવર રાજકોટના અર્બન ડાયરામાં ગયા તો અહીંયા હું સાંભળ્યું, તો છાતી ઠોકીને કહીજો કે અહીંયા કોઈ આછકલાઈ કરવામાં ન આવી, અહીંથી કોઈ તોછડાઈ કરવામાં ન આવી. અહીંયા હું સાંભળવા મળ્યું કે હાકલા પડકારા ને હોકારા હોય, અહીં ખમીર બનતા ખોખારા હોય. અને જેને એક એક સાંભળી અને જીવી જવાય એવી અહીંયા વાત હોય. પોતાની જાત આરે જેને જીવી શકાય એવી ઉઘડેલી આ રાત હોય. ત્યાં ભરતદાનને વિનંતી કરું, સંગીતની એક એવી પરંપરા સૂફ કે જેને સાંભળતી વખતે માણસ છે એના હંતાય દુઃખને વિસરી અને એ પરંપરામાં એ ધોધ જે વયો આવતો એમાં વિલીન થઈ અને તણાઈ જાય. દાન બધું સાંભળવા મળ્યું. છેલ્લી ઈચ્છા આવી હતી કે કંઈક સૂફી થી આપણે માહોલ કરીએ, એટલે જે કંઈ 10-15 મિનિટ છે. ઓ 10 હોળ કેરા રબ દદવરા, ઓ 10 હોળ કેરા રબ દદવરા કે સાથે તેનું રબ મળ્યા. તું માને યાના માને દિલદારા, સાથે તેનું રબ મળ્યા. તું માને યાના માને દિલદારા, સાથે તેનું રબ મળ્યા. 10 હોળ કેરા રબ દદવરા, 10 હોળ કેરા રબ દદવરા, સાથે તેનું તું માને આના માને દિલદારા, સાથે તેનું રબ મિલ્યા. તું માને આના માને દિલદારા, સાથે તેનું રબ મિલ્યા. तुझ बिन जीना भी क्या जीना, ओ तुझ बिन जीना क्या जीना, तुझ बिन जीना क्या जीना, तुझ बिन जीना. तुझ बिन जीना भी क्या जीना,
तेरी चौखट मेरा मदीना, तेरी चौखट मेरा मदीना, कहीं और ना असते तेनू रब मिलिया, कहीं और ना सजदा गवारा, असते तेनू रब मिलिया, तू माने या ना मन दिलदारा, असते तेनू रब मिलिया, दोने नो के पेचीदा सा गलिया रे, इनमें खोकर तू मिलता है कहाँ, तुझको उम्र से पिंजरे प्यार प्यारे, उड़ जा कहने से सुनता भी तू है कहाँ, मर्जी तेरी जी भर लिया वे कमलिया मेरे नादान दिल, वे कमलिया वे कमलिया वे कमलिया मेरे नादान दिल। ओल्ड सॉन्ग सांभळो एक बे नाथ। जिंदगी की न टूटे लड़ी, प्यार कर ले कड़ी दो घड़ी, जिंदगी की न टूटे लड़ी, प्यार कर ले कड़ी दो घड़ी। लाख गहरा हो सागर तो क्या, प्यार से कुछ भी गहरा नहीं, ओ लाख गहरा हो सागर तो क्या, प्यार से कुछ भी गहरा नहीं, ये जवानी जवानी करम एवा करिए 5 લોકો યાદ કરે સાહેબ, આ બાકી બાજુની ડેલી વાળા નો ઓળખતા હોય, જવાની શું કામની થાય, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, ओ कहानी न हो, जिन्हें मरने की किसको पड़ी, प्यार कर ले घड़ी दो घड़ी, ओ जिंदगी की न टूटे लड़ी, प्यार कर ले ओ मितवा, ओ मेरे तरना હજી એક બે યાદ આવે છે અને મૂકી દે સાઈડમાં. ઓ તમારા તમે લોકો મારા માટે શું છો એ આ એક કડીમાં. तुम्हें क्या बताए कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आसरा हो. तुम्हें क्या बताए कि तुम मेरे क्या हो, मेरी जिंदगी
न रे पिरोती अगर तुम न होते, अगर तुम न होते हमें और जीने की चाहत न होती, अगर तुम न होते, अगर तुम न होते शायद मेरी शादी का ख्याल दिल में आया है, इसीलिए मम्मी ने तेरे मुझे चाय पे बुलाया। क्या बात, क्या बात। આની એક કડી આ ગાવા આ સાંભળવા જેવી। ओ ठीक तुम 4 बजे घर चले आना, मेरा हाथ थाम लेना, जरा न शर्माना। ओ ठीक तुम 4 बजे घर चले आना, मेरा हाथ थाम लेना, जरा न शर्माना। पंछी अकेला देख मुझे जाल बिछाया है, इसलिए मम्मी ने तेरे मुझे चाय पे बुला। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जा भी देंगे ए वतन तेरे लिए, दिल दिया है जा भी देंगे ए वतन तेरे लिए। આ ઘણા મારા મિત્રો ગણો બેઠા છે એટલે ખાસ એની દોસ્તી હમ નહીં તોડેંગે छोड़ेंगे दम गए तेरा साथ ना छोड़ेंगे। आ कड़ी मारी आ रहे अरे ये दोस्ती हम नहीं तोड़ेंगे छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे तेरा साथ ना छोड़ेंगे तेरा साथ ना छोड़ेंगे। કાર્યક્રમના અંત તરફ જાઉં છું।
માથી મોટું કોઈ નહીં ભલે જલધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ મારી સૌ કોઈ નમાવે શીશ મારી અંબા આગળ આલ્યા જનની જણ તો ભગત જણ જે જનની જણ તું ભગત જણ કા દાતા ને કા શું નહીતર રે જે વાંજણી તારું મત રે ગુમાવીશનો નહીતર તું રે જે વાંજણી અમારે વિજય મામાના ભાઈ એમને યાદી કરી સોનભાઈ માને યાદ કરતા આ તો ચીલો વડ શક્તિ તણો આ ચારણ ચૂકી જા એક જન્મી ના હોત જગતમાં અમારે મઢડે સોનલમાં વ્રત તે લીધું વરુડી તણું એ વ્રત તે વ્રત લીધું વરુડી તણું અને ધન ધન દેવાદા તારે લેવાના એવા તુને ધન ધન સોનલ માદો ગમણા ઓરડાવાળી ભજ તુને ભેડિયાવાડી માં ગમણા ઓરડાવાળી ભજ તુને ભેડિયાવાડી કાળી અંધારી આમાં કાંઈ સૂજે નહીં એવી વર્ણ માથે પડી રાત કાઢી આ કાળી અંધારી આમાં કાંઈ સૂજે નહીં એવી વર્ણ માથે પડી રાત તેથી જાગતી જોતું મઢડાટી મે જાગતી જોતું મઢડાટી મે આયુગી પરબાર લાખાર લોબળિયાળી ભજ તુને ભેડિયાવાળી માલાકાર લોબળિયાળી ભજ તુને ભેડિયાવાળી માં પોતાવર પાળવાવાળી ભજ તુને ભેડિયાવાળી માં ગમણા ઓરડાવાળી માં એટલે ઝવેરચંદ મેઘાણીની એવી અદ્ભુત રચના એવી જનનીના મારી જનનીના હૈયામાં પોડનતા પીધો કસુંબીનો એમાંના ધોળા ધવણ કે એ ધોળા ધવણ કેરા
ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની મારી જનની ના ભયામાં પોદનતા પોદનતા કીધો કસુંબીનો રામ. માના ધોળા દાવણ કેરી, ધોળા દાવણ કેરી, ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પાડે હાથના અંબર ગારે, એવી બેનીના એવી બેનીના કંઠાને કરતા લરડામાં ઓળ્યો કસુંબીનો રામ. એવી બેનીના કંઠાને કરતા લરડામાં ઓળ્યો કસુંબીનો રામ. એવી ભીષણ રાત્રિ કેરા, ભીષણ રાત્રિ કેરા, પહાડો ને ત્રાડોએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મળ્યા કસબા કણ તું ધરી અંબર નાગ સુનંબર બાઈન મેં દિગ પાડ દિગંબર યાર ગંગર સાત સાયર દૈન નવનાથી અને નર ચોહટ નારી હાથ બજારી તે મારી રવરાઈ રવેતી ભકળ વેતી જગ રવેતી સુરે. જય જગરાયાજી મામાયાજી સુધી કાયાજી થાયાજી હોવે શિવાજી સૌ નાજી કરતો હાજે હાજે. પ્રેતી નિત દાજી નહિત રાજી વાહ માતાજી વાહ માજી કહો રાજી રાજી અંબર માજી આ ગામ માજે અંબાજે આ ગામ માજે અંબાજે આ ગામ માજે બોલો સુનબાઈ માત કે મોગલ માત કે આશાપુર માત કે ખોડિયાર માત કે अपने अपने माता पिता के अपने अपने गुरुदेव के